ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું યુનિટ 1 એનો રીડ અગેન્સ્ટ ધ ઓડ્સ. અગેન્સ્ટ એટલે સામે, ઓડ્સ એટલે મુશ્કેલીઓ. અગેન્સ્ટ ધ ઓડ્સ, ઓડ્સ એટલે મુશ્કેલીઓ. આનો પ્રીટાસ્ક આપણે પહેલાં શીખી ગયા છીએ, તો હવે આપણે જોઈશું પાઠ. ટ્રેક્સ ઓફ તાજનગર, આ એક સત્ય હકીકત છે. ફોર 25 યર્સ ધ રેસિડેન્ટ્સ ઓફ તાજનગર વિલેજ નિયર ગુરગાંવ લોબીડ ફોર એ રેલવે સ્ટેશન ઇન ધેર વિલેજ. લોબીડ એટલે કોઈ વાતનો પ્રયત્ન પાડવાનો, કોઈ વાતનો અસર પાડવાનો પ્રયત્ન કરવો. ગુરગાંવ નજીક તાજનગર કે જે ગુરગાંવની નજીક આવેલું છે, ત્યાંના રહેવાસીઓએ તેમના ગામમાં રેલવે સ્ટેશન બંધાય તેના માટે 25 વર્ષ સુધીના પ્રયત્નો કર્યા. વેન ધે ડિમાન્ડ વોઝ નોટ મેટ, જ્યારે તેમની માંગ સંતોષાઈ નહીં, ધ વિલેજર્સ ડિસાઇડેડ ટુ ટેક મેટર્સ ઇન ટુ ધેર ઓન હેન્ડ્સ. ગામવાસીઓએ આ બાબતને પોતાના હાથમાં લેવાનો નિર્ણય લીધો. ધે પુલ્ડ એટલે એકઠું કરવું, ભેગું કરવું. દે પુલ્ડ ઇન 21 લાખ રૂપીઝ એન્ડ બિલ્ડ અ રેલવે સ્ટેશન ઓન ધેર ઓન. તેઓએ 21 લાખ રૂપિયા એકઠા કર્યા અને જાતે રેલવે સ્ટેશન બાંધવાનું નક્કી કર્યું. મોસ્ટ ઓફ 3000 પીપલ લિવિંગ ઇન ધ વિલેજ આર ફાર્મર્સ. તેમના ગામની 3000ની વસ્તીમાં મોટાભાગના લોકો ખેડૂતો છે. બટ સચ વોઝ ધ બર્નિંગ ડિઝાયર ટુ હેવ અ સ્ટેશન ઇન ધ વિલેજ. બર્નિંગ ડિઝાયર એટલે તીવ્ર ઈચ્છા, તીવ્ર ઝંખના. પરંતુ તેમના ગામમાં સ્ટેશન બંધાય તેવી તીવ્ર ઈચ્છા હોવાના કારણે એવરીબડી કન્ટ્રીબ્યુટેડ અકોર્ડિંગ ટુ ધેર કેપેસિટી. દરેકે તેમની ક્ષમતા પ્રમાણે ફાળો આપ્યો, રેગિંગ ફ્રોમ 3000 રૂપીઝ ટુ 75000 રૂપીઝ. 3000 રૂપિયાથી લઈને 75000 રૂપિયા સુધી. ધે ડોનેટેડ મની ફોર ધ સ્ટેશન એન્ડ વી સ્ટાર્ટેડ ધ કન્સ્ટ્રક્શન ઇન જાન્યુઆરી 2008. તેઓએ સ્ટેશન માટે પૈસાનું દાન કર્યું અને અમે જાન્યુઆરી 2008માં બાંધકામ શરૂ કર્યું. સેડ ધ રંજીતસિંહ, અ ફોર્મર વિલેજ સરપંચ. ફોર્મર એટલે ભૂતપૂર્વ, ભૂતપૂર્વ એટલે જે પહેલાં હોય, અત્યારે વર્તમાન કાળ ચાલુ કન્ડિશન પરિસ્થિતિમાં હોય નહીં તેવા, તેને કહેવાય ફોર્મર. આ વાક્ય ગામના ભૂતપૂર્વ સરપંચ રંજીતસિંહ બોલે છે. ધેર આર અ લાર્જ નંબર ઓફ પીપલ ઇન ધ વિલેજ હુ નીડ ટુ ગો ટુ ગુરગાંવ, દિલ્હી એન્ડ રેવાર. આ ગામના મોટાભાગના લોકો એવા હતા કે જેઓએ મોટેભાગે ગુરગાંવ, દિલ્હી અને રેવાર જવું પડતું હતું. ધેર આર સ્ટુડન્ટ્સ હુ ગો ટુ કોલેજીસ. તેમાંના વિદ્યાર્થીઓ પણ છે કે જેઓએ કોલેજ જવું પડે છે. ટિલ નાઉ વી હેડ ટુ આઈધર ગો ટુ હાલી મંડી ઓર પાટલી ટુ કેચ અ ટ્રેન. માટે અમારે ગાડી પકડવા માટે હાલી મંડી અથવા તો પાટલી જવું પડતું હતું. બોથ ધ સ્ટેશન્સ આર 6 કિલોમીટર્સ અવે ફ્રોમ તાજનગર. બંને સ્ટેશન તાજનગરથી 6 કિલોમીટર દૂર છે. વી થોટ બંને સ્ટેશન વેન ધ રેલવે લાઇન્સ પાસડ થ્રુ ધ વિલેજીસ. અમે વિચાર્યું હતું કે જ્યારે આપણી બાજુ નજીકમાં થઈને રેલવે લાઇન પસાર થઈ રહી છે, વી વુડ હેવ અ સ્ટેશન હિયર. અહીં આપણને પણ સ્ટેશન મળશે અથવા તો આપણે ગામમાં પણ સ્ટેશન બનશે. બટ દેટ ડીડન્ટ હેપન, પરંતુ તેવું થયું નહીં. સો વી રેઝડ ધ ડિમાન્ડ ઇન 1982 એન્ડ હેવ બીન કન્ટિન્યુઅસલી આસ્કિંગ ફોર ઇટ. તેથી અમે 1982માં માંગ કરી અને તેના વિશે સતત પૂછતા રહ્યા. બટ ધ રેલવે ટોલ્ડ અસ દેટ ધે ડીડ નોટ હેવ ફંડ્સ. પરંતુ અમને રેલવે ઓથોરિટીવાળાએ એવું કહ્યું કે તેમની પાસે ફંડ એટલે કે ફાળો, પૈસા છે નહીં.
So, finally we decided to craft our own destiny. તેથી અમે અંતે નક્કી કર્યું કે ક્રાફ્ટ એટલે ઘડી કાઢવું, ડેસ્ટિની એટલે નિયતિ ભાગ્ય. તેથી અંતે અમે નક્કી કર્યું કે અમે અમારું ભાગ્ય જાતે જ બનાવીશું, જાતે જ ઘડીશું. સૈયદ હુકુમચંદ અ મેમ્બર ઓફ ધ કમિટી, કમિટી મેમ્બર હુકુમચંદ બોલે છે. એઝ અ રિઝલ્ટ, પરિણામ સ્વરૂપે ધ પંચાયત પાસડ અ રિઝોલ્યુશન ઇન 2008. રિઝોલ્યુશન મીન્સ ઠરાવ. પરિણામ સ્વરૂપે પંચાયતે 2008માં એક ઠરાવ પસાર કર્યો, સેઈંગ ધેટ સિન્સ ધ રેલવે વોઝ નોટ એબલ ટુ બિલ્ડ અ સ્ટેશન ફોર ધેમ, દે વુડ ડુ ઇટ ફોર ધેમસેલ્સ એન્ડ વિથ ધેર ઓન મની. તેઓએ કહ્યું કે જો રેલવે પાસે આપણા કામ માટે સ્ટેશન બનાવવા માટે પૈસા ન હોય તો આપણે આપણા પૈસે અને આપણી જાતે સ્ટેશન બંધાવીશું. સૂન એન 11 મેમ્બર ટીમ વોઝ ફોર્મડ એન્ડ ધ ટીમ સ્ટાર્ટેડ કલેક્ટિંગ મની ફ્રોમ ધ વિલેજર્સ. 11 સભ્યોની એક કમિટી બનાવવામાં આવી અને તેઓ ગામમાં ફરીને પૈસા એકઠા કરવા લાગ્યા. ઓન 7 January 2010, એઝ અ રિઝલ્ટ ઓફ ધેર એફર્ટ્સ, ધ ફર્સ્ટ રેલવે સ્ટેશન ઇન ધ કન્ટ્રી ઓન વિચ ધ રેલવે ડીડ નોટ હેવ ટુ સ્પેન્ડ અ સિંગલ રૂપી સ્ટાર્ટેડ ઓપરેશન્સ. 7 January 2010, તેઓના પ્રયત્ન સ્વરૂપે પરિણામ આવ્યું કે દેશનું પહેલું એવું રેલવે સ્ટેશન બંધાયું કે જેમાં રેલવે ઓથોરિટીવાળાએ એક પણ પૈસો આપ્યો હતો નહીં. આ ટોપિક અહીંયા પૂરો થાય છે. હવે આગળનો ટોપિક